અમદાવાદની બે મહિલાઓએ માતૃત્વની સફળ આનંદદાયક બનાવવા માટે ગર્ભ સંસ્કારનું પાલન કરાવતી મોબાઈલ એપ્લિકેશન બનાવી છે. યોગની જેમ ગર્ભ સંસ્કારનું જ્ઞાન પણ ભારતની જ દેન છે. આ વિજ્ઞાનને દુનિયામાં ફેલાવવો કરવાના શુભ સંકલ્પથી જ મેજેસ્ટિક ગર્ભ સંસ્કારની ટીમ છેલ્લા 10 વર્ષથી પ્રયત્ન કરી રહી છે. આ આધુનિક યુગમાં વૈદિક વિજ્ઞાનને ટેકનોલોજીનો ઉપયોગ કરીને દરેક ઘરે પહોંચાડી શકાય છે. મધર્સ ડે ના શુભ પ્રસંગે અમદાવાદની બે માતાઓ જેમાં શ્રીમતી જયશ્રી ઉપાધ્યાય, શ્રીમતી દયા અગ્રવાના માર્ગદર્શન હેઠળ ટીમ મેજેસ્ટિક માં બનવા જઈ રહેલી સમગ્ર વિશ્વની મહિલાઓને ગર્ભ સંસ્કારનું ઊંડાણપૂર્વક જ્ઞાન મળે અને તેનું પાલન થઈ શકે તેવી મોબાઈલ એપ્લિકેશન એટલે કે ગર્ભ સંસ્કાર ગુરુ અને પ્રેગ્નન્સી ગુરુ બનાવી રહી છે, જેનો ઉપયોગ હજારોની સંખ્યામાં માતાઓ કરશે. આ મોબાઈલ એપ એન્ડ્રોઈડ અને આઈઓએસ મોબાઈલ માટે વિકસાવવામાં આવી છે. બંને એપ્લિકેશનમાં ગર્ભ સંસ્કારની સંપૂર્ણ માહિતી, તેના પાલનની પદ્ધતિ અને પાલન કરવા માટેનું મટીરિયલ નિઃશુલ્ક આપવામાં આવ્યું છે. આ એપને ગાયનેક અને આયુર્વેદના નિષ્ણાત ડોક્ટરો તેમજ પ્રોફેસર, બાળ માણસના જાણકારી અને સમાજ સુધારકોના માર્ગદર્શન મુજબ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં બનાવવામાં આવી છે. આ એક એવી એપ છે જે સતત 10 વર્ષના રિસર્ચ પછી આજે વિનામૂલ્યે સ્ત્રીઓ માટે મૂકવામાં આવી છે, જેનો ઉપયોગ સમગ્ર વિશ્વની ગર્ભવતી મહિલા કરશે. આ એપના વપરાશ વિશે વાત કરતા ડોક્ટર પ્રજ્ઞેશ શાહે જણાવ્યું હતું કે આધુનિક યુગમાં મહિલાઓ ગર્ભવતી હોવા છતાં પણ નોકરી કરે છે અને પોતાના વ્યવસાય સાથે સંકળાયેલી હોય છે. તેઓ પ્રેગ્નન્સીની દરેક નાનામાં નાની પળને અનુભવવા ઈચ્છતી હોય છે. અનેક સંસ્થાઓ દ્વારા ગર્ભ સંસ્કાર શિબિર યોજીને ધર્મગુરુઓ દ્વારા જ્ઞાન પણ આપવામાં આવતું હોય છે, પરંતુ તેનું પાલન ભાગદોડ ભરેલી જિંદગીમાં થતું નથી, એટલે આ એપ ગર્ભવતી મહિલાઓને આશીર્વાદ રૂપ રહેશે. પ્રોજેક્ટ સાથે એસોસિએટેડ છું અને પ્રીવિયસલી પણ જ્યાંથી મેં પ્રેગ્નન્સી કન્સ્યુમ કરી અને મેં ગર્ભ સંસ્કારનું પાલન કર્યું એ પછી મને વધારે ઇન્ટરેસ્ટ આવ્યો અને મેં અલગ અલગ રીતે વોલેન્ટિયરિંગ પણ ગર્ભ સંસ્કાર પ્રોજેક્ટમાં કન્ટ્રીબ્યુટ કરવાનું છે. દેવાંગ આચાર્ય, જીટીવી ન્યૂઝ, અમદાવાદ.